पुण्य तालीम भवन खाते पुलिस वडा सौरभ सिंह अने नायब पुलिस वडा पंचाल नी उपस्थिति में आज लोक दरबार नु आयोजन करवामां आव्युं हतुं। आ लोक दरबार ना आयोजन में पीड़ितों ना प्रश्नों स्थल पर उकेलवामां आव्या हता, जेमां सौथी वधारे प्रश्नों लैंड ग्रैबिंग अने व्याज खोरो सामेना पगला लेवाना निकळ्या हता। पुलिस वडाए तात्कालिक असरथी तमाम समय पगला लेवानी खातरी आपता आंसू आवी गया हता। खास करीने व्याजखोरो पर पोलिस वडा सौरभ सिंह तवाय करशे तेवी जाहेरात आजे पत्रकारों साथेनी वातचीतमां करी हती। भुजना तालीम भवन खाते योजायेल लोक दरबारमां करीबन 60-70 फरियादो व्याजखोरोनी आवी हती अने हजी पण फरियादनो दौर चालू राखवामां आव्यो छे। पोलिस वडा सौरभ सिंहे आ व्याजखोरो सामे गंभीरतापूर्वक पगला लेवानी जाहेरात करी छे। तात्कालिक असरथी FIR दाखल थशे અને લોકો ગભરાયા વગર આ અંગેની ફરિયાદ દાખલ કરે, રજૂઆતો કરે તાત્કાલિક અસરથી। અન્ય પોલીસ થાણાના અધિકારીઓ પણ આ સમગ્ર ઘટનાને ખૂબ જ ગંભીરતાથી ગણવામાં આવી રહી છે અને ગણતરીના કલાકોમાં વ્યાજખોરો સામે ફરિયાદ દાખલ થશે તેવો આશાવાદ આજે સૌરભસિંહે પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું। તાલીમ ભવન ખાતે યોજાયેલ લોક દરબારમાં 70 જેટલી ફરિયાદો વ્યાજખોરો સામેની આવી છે અને અંદાજે અનેક ફરિયાદો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ પગલાં લેવા માટેની આવી છે તથા અન્ય જે મુશ્કેલીઓ છે, જે કાયદા વ્યવસ્થાની બાબતો છે, તેમની સામે પણ અરજદારો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે। ફરિયાદને ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું છે। તમામ ફરિયાદો શાંતિથી પોલીસ અધિકારીએ સાંભળી યોગ્ય પગલાં લેવાની ખાતરી આપી છે અને વ્યાજખોરો સામે અત્યારે જ ગણતરીના કલાકમાં ફરિયાદ દાખલ કરાશે તેવું આશ્વાસન આપતા લોકો ખરેખર ખુશખુશાલ થઈ ગયા હતા। વ્યાજથી પીડાતા લોકોના આંખમાં આંસુ આવી ગયા હતા અને ખાસ કરીને પર્ટિક્યુલર પોલીસ વડા સૌરભસિંહ, નાયબ પોલીસ વડા પંચાલ સહિતના જે અધિકારીઓ છે તેમના પ્રત્યે આનંદની લાગણી વ્યક્ત કરી હતી। આજરોજ યોજાયેલ લોક દરબારમાં ખાસ કરીને પોલીસ વડા, નાયબ પોલીસ વડા, બી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર RD ગોઝિયા, એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી, LCBના પોલીસ ઇન્સ્પેક્ટર રાણા તથા અન્ય અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા। આજે અહીંયા ભુજ હેડક્વાર્ટરમાં તાલીમ ભવનમાં વ્યાજખોરીની ફરિયાદો સાંભળવા માટે લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું। એમાં આજે અરાઉન્ડ 17 જેટલા અરજદારો પોતાની રજૂઆત રજૂ કરી છે। 1 વાગ્યા સુધી ટાઈમ છે હમણાં, અત્યારે ચાલુ છે, આપણે અરજદારો બીજા જે આવે પણ આવીને અહીંયા રજૂઆત કરી શકે છે। તો જેમને પણ કોઈ ગેરકાયદેસર કોઈના પાસેથી વ્યાજની ઉઘરાણી કરતા હોય, પઠાણી ઉઘરાણી કરતા હોય, ધાક ધમકીઓ આપતા હોય, આવા કિસ્સાઓ આપણે આજે ધ્યાને આવ્યા છે, અરજીઓ ફરિયાદો મળી છે। અમુક કેસોમાં આપણે નિર્ણય લીધા છે કે તાત્કાલિક FIR દાખલ થાય અને અમુક કેસોમાં જ્યાં તપાસ અરજીની આપણે કરાવવાની જરૂર છે પુરાવા ભેગા કરવા માટે, એ રીતે આપણે તપાસ ચાલુ રાખવા માટે કીધું છે ને। અમુક અરજીઓ ત્યાં સુધી નથી આવી, ફર્સ્ટ ટાઈમ આવી છે, એમાં આપણે ફ્રેશ તપાસ કરીને જે પણ એમાં ગુનો બનતો હશે દાખલ કરવા માટેની બાહેંધરી આપી છે અરજદારોને। પોલીસ તંત્ર જે છે એ એવી ફરિયાદોને ગંભીરતાથી લે છે। અગાઉ પણ 2019માં અહીંયા લોક દરબાર યોજવામાં આવ્યો હતો ત્યારે પણ લોકોએ ફરિયાદો કરી હતી, એમાં પણ આપણે ગુનાઓ જે તે વખતે દાખલ કરવામાં આવ્યા હતા, લોકોને એનાથી સંતોષ પણ થયો હતો। બટ એ જે સમસ્યા છે વ્યાજખોરીની, એ એક ગંભીર પ્રોબ્લેમ છે અને એના પ્રતિ હું અને મારા અધિકારીઓ એકદમ ગંભીરતાથી લઈને જ એના અહીં ચાલે છે અને જેટલી પણ અરજીઓ આવશે એના ઉપર આપણે ગંભીરતાથી તપાસ કરીશું। હું મારો મોબાઈલ નંબર પણ આપ્યો છે તમામ અરજદારોને કે એને ક્યારે પણ કોઈ તકલીફ હોય તો મને ફોન પણ કરી શકે છે, સો દેટ આપણે ક્વિકલી એમાં એક્શન લઈ શકીએ। ખાસ કરીને સાહેબ એમની સિસ્ટમ એવી હોય છે કે ચેક લઈને જાય અને પછી પોલીસ કોલો કેસ પણ થઈ શકે છે, એટલે અરજદાર બંને બાજુ, એટલે એમાં અરજદારને જ્યારે નાણાંની જરૂર હોય એટલે એકદમ કોઈ ઇમરજન્સી સિચ્યુએશનમાં ત્યારે એમના પાસે કોઈ વિકલ્પ ના હોય તો એમના ચક્કરમાં ફસાઈ જાય છે વ્યાજના અને પૈસાના ચક્કરમાં। પછી એમને જે તે વખતે પૈસાની ખૂબ જ જરૂર હોય તો એને ચેક આપવાની વાત કરે સામાવાળા, તો એને આપણે મજબૂરીના કારણે આપવું પણ પડે છે। પછી એ કોર્ટમાં જ્યારે બેંકમાં નાખીને બાઉન્સ થાય, પછી કોર્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની ફરિયાદો કરીને અરજદાર વિરુદ્ધમાં ત્યાં કાર્યવાહી પણ કરતા હોય છે, જો કે કોર્ટ મેટર છે। પણ મારું એટલું જ કહેવાનું છે અરજદારોને કે આપણે જેટલું બની શકે આપણે આવા લોકો જે
બહુ વધારે વ્યાજનું ગ્રાણી કરતા જાણે લોકલ જ હોય છે મોટા ભાગે આરોપીઓ અહીંયાના જ હોય છે તો એને ઓળખતા જ હોય છે પહેલાંથી એમના ચક્કરમાં નહીં આવે જે આપણે ગવર્મેન્ટના બેંક્સ છે અને બીજી સંસ્થાઓ જે લાયસન્સ્ડ સંસ્થાઓ છે લાયસન્સ્ડ જે મની લેન્ડર્સ છે એમના પાસે જઈને આપણી જે પણ જરૂર પ્રમાણે આપણે લોન લઈ શકાય લીગલ ચેનલ્સ મારફતે થાય તો એમાં તકલીફ નહીં પડે આવા જે ઇલીગલ ચેનલ્સ છે એમાં આપણે કોઈ ફસાઈ જાય તો પછી એમને ફ્યુચરમાં તકલીફ પડી શકે છે કોઈને ચેક આપવાની જરૂર નહીં પડે એ રીતે આપણે થોડુંક ધ્યાન રાખીએ તો આમાં નહીં ફસાય અને પોલીસ તંત્રની જ્યાં મદદની જરૂર પડે તો ત્યારે પોલીસ પાસે આવીને પોતાની રજૂઆત જરૂર કરે અને પોલીસ સ્ટેશન લેવલ પર નહીં સાંભળતા હોય તો ડીવાયસપી એસપી પાસે આવીને કરે તો વી વિલ ડેફિનેટલી હેલ્પ મજબૂરી છે એના કારણે એને જવું પડે પણ હું આજ કહું છું કે લીગલ ચેનલ્સ મારફતે લોન મળી શકે ગવર્મેન્ટની ઘણી બધી સ્કીમ્સ છે એ બાબતમાં અવેર થાય જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ છે એડમિનિસ્ટ્રેશનના ત્યાં જઈને આપણે શું શું સ્કીમ તેના માટે છે એની જાણકારી મળે તો એને ઘણું બધું લાભ મળી શકે છે.